બનાસકાંઠાના આ બે ભાઈઓએ ચાના કપ અને ગ્લાસ ધોવાનું એક અનોખું મશીન બનાવ્યું છે, જેના કારણે દેશ વિદેશમાં તેના વખાણ થઈ રહ્યા છે. દુકાને ચા પીધા પછી કપ અને ગ્લાસ એક જ પાણીમાં ધોવાતા હોય છે, જેના કારણે બીમાર પડવાની સંભાવના વધી જાય છે. આ જ સમસ્યાને દૂર કરવા નાનકડા ગામના જયેશભાઈ અને ધવલભાઈએ દિવસ રાત મહેનત કરી અને આ મશીન બનાવ્યું છે. આ મશીનના શાર્ક ટેન્ક ઇન્ડિયામાં પણ ભારોભાર વખાણ થયા છે. અમે કોલેજની બહાર ચા પીવા માટે બેઠા હતા ત્યારે જે ડોળમાં જે એ કાકા ગ્લાસ વોશ કરતા હતા, તો એ સમયે એક બકરી આવીને ડોળમાં મોઢું ગાલીને પાણી પીવા લાગી. તો એ કાકાને અમે કીધું કે કાકા, ડોળમાં તમે જેમાં ગ્લાસ ધોવો છો એમાં આ બકરી મોઢું ગાલીને પાણી પીએ છે. તો કાકા કહે કે એમાં શું વાંધો છે, કે એ તો તમે આંખે જોયું એટલે ઝેર લાગે તમને. એટલે પછી એ દિવસથી અમે ચા પીવાનું ત્યાં છોડી દીધું અને અમને એક આઈડિયા ક્લિક થયો કે આ પ્રોબ્લેમ તો છે જ. આ બંને ભાઈઓને સફળતા રાતોરાત મળી નથી. આ મશીન બનાવવા તેમણે અનેક સોફ્ટવેર શીખ્યા છે. વેલ્ડિંગ તેમજ લેથ મશીન પણ જાતે ઓપરેટ કર્યા છે. 6-7 મશીન તો પહેલા નિષ્ફળ રહ્યા, પરંતુ તેઓએ હાર ના માની અને આખરે તેમને સફળતા મળી છે. અને અત્યારે અમે એના 3-4 અલગ અલગ વેરિયન્ટ મોડલ બનાવી દીધા છે, કે જેમાં એક મશીન 85 ml સુધીના ગ્લાસ વોશ કરે છે. બેટરી ઓપરેટેડ પણ છે, કે જે 1000 થી 1500 ગ્લાસ એક જ ચાર્જમાં વોશ કરી શકે છે. એટલે કોઈને લાઇટની પ્રોબ્લેમ હોય તો પણ એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય આમાં. અને જે અત્યારે બીજું વર્ઝન બનાવ્યું છે, જે 55 ml થી માંડીને 100 ml સુધીના ગ્લાસ વોશ કરી શકે છે, અને એ પણ લિક્વિડ સાથે, કે જે ગ્લાસમાં પહેલાં લિક્વિડ એડ થઈ જાય છે અને પછી પાણીના પ્રેશરથી વોશ થાય છે. એટલે ટોટલી એકદમ બિલકુલ હાઇજેનિક રીતે ગ્લાસ વોશ થાય છે. શાર્ક ટેન્ક શોમાં આવ્યા બાદ આ યુવાનોની કિસ્મત ચમકી હતી. શોમાં આવવાના તમામ ફેઝમાં બંને ભાઈઓ પાસ થતા ગયા અને જજીસના સપોર્ટ મારફતે તેમને ઇન્વેસ્ટમેન્ટ પણ મળ્યું. તો એમાં 1 થી 1.5 લાખ જેટલા ફોર્મ અપ્લાય થાય છે આખા ઇન્ડિયામાંથી, અને એમાંથી 1000 પહેલાં સિલેક્ટ થાય છે ઓડિશન રાઉન્ડ માટે, અને એના પછી એમાંથી ખાલી 150 કે 200 જણા જ ફાઇનલ રાઉન્ડ માટે સિલેક્ટ થાય છે. તો અમે ઓડિશન રાઉન્ડ અને ફાઇનલ રાઉન્ડમાં પણ સિલેક્ટ થઈ ગયા અને શાર્ક ટેન્કમાં શૂટ માટે ગયા. તો એ જે અમારી સામે ઇન્વેસ્ટરો બેઠા હતા એમને પણ અમારો કોન્સેપ્ટ ખૂબ જ ગમ્યો, અને એના કારણે 5 જે શાર્ક કહેવાય છે એ 5 જણાએ અમારામાં ઇન્વેસ્ટ કર્યું, અને અમારી 1.5 કરોડની વેલ્યુશન ઉપર પ્રહંતમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની બની, જે પહેલાં નામ મહંતમ હતું, અત્યારે પ્રહંતમ પ્રાઇવેટ લિમિટેડથી રજિસ્ટર્ડ છે. હાલ તેમના આ મશીનના માત્ર ગુજરાતમાંથી જ નહીં, પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ ઓર્ડર્સ આવવા લાગ્યા છે. અત્યાર સુધી અમે 15 મશીનો વેચી ચૂક્યા છે, જે માર્કેટમાં છે, અને એનો રિસ્પોન્સ પણ બહુ જ સારો છે. અત્યારે અમે મશીનને પૂરી સ્ટીલ બોડીમાં બનાવ્યું છે, એ પણ 304 મટીરિયલ યુઝ કરીને, કે જેનાથી કોઈ પણ ટી સ્ટોલવાળાને કે કોઈ પણ મશીન પરચેસ કરવાવાળાને 5-10 વર્ષ સુધી કાંટ લાગવાની સંભાવના જ નથી રહેતી બિલકુલ. અને જે પણ ટી સ્ટોલવાળા યુઝ કરે છે એમનું ઘણું બધું કામ બચી ગયું છે, એક લેબરનું કામ પણ બચી ગયું છે. અને પેપર કપથી જે હર મહિને પેપર કપના 10 થી 15,000 કે 10,000 રૂપિયા જે ખર્ચો આવતો હતો, એ ખર્ચો પણ બિલકુલ અટકી ગયો છે. શરૂઆતમાં નિષ્ફળતા મળ્યા પછી પણ બંને ભાઈઓએ પાછળ વળીને જોયું નથી અને સમગ્ર ભારતમાં આ મશીન પહોંચાડવાનું તેઓ લક્ષ્ય ધરાવે છે.